आचार्य पक्ष और एसपी स्वामी ने सौथी मोटो झटको लाग्यो छे। जूनागढ़ स्वामीनारायण मंदिर पर देव पक्ष नो कब्जो। छेल्ली चूंटणी में आचार्य पक्ष की जीत थई हती। आचार्य पक्ष की जीत छता पण देव पक्षे मंदिर पर सत्ता संभाळी लीधी छे। ट्रस्टीओना नाम न चढ़ावा देवा देव पक्षे चेरिटी कमिश्नर ने रजूआत करी हती। चेरिटी कमिश्नरे आचार्य पक्षना चार ट्रस्टीओना नाम रद्द कर्या छे। नाम रद्द थता देव पक्षना संतो जूनागढ़ मंदिर नो कब्जो लेवा पहोंच्या छे। तो छेल्ला घणा समयथी देव पक्ष ने आचार्य पक्ष वच्चे जे रीते लड़त चाली रही हती अने चूंटणी पण थई हती, आ विशे वधु माहिती मेळवीए अमारा संवाददाता दीक्षित ठकराळ पासेथी। दीक्षित, जे रीते फरी एकवार देव पक्ष ने आचार्य पक्ष सामसामे आवी गया छे अने एसपी स्वामी ने सौथी मोटो झटको लाग्यो छे, शुं हतुं माहिती? मिथुन, एक मंदिर एवं हतुं के जे आचार्य पक्ष पासे हतुं। स्वामीनारायण संप्रदाय में जे मुख्य मंदिरों में जे चूंटणी योजाई छे ने जे काटे के टक्कर रहे छे ते वड़ताल, गढ़ा अने जूनागढ़ आ त्रण मंदिर माटे ज खेंचताण होय छे। त्यारे एक मंदिर वड़ताल छे ते देव पक्ष पासे हतुं ने बे मंदिर एसपी स्वामी पासे एटले के आचार्य पक्ष पासे हता, एक गढ़ा अने बीजुं जूनागढ़। त्यारे गत चूंटणी में चेरिटी कमिश्नर में केस चालतो हतो, एक विवाद हतो, अने देव पक्ष एक विवाद माटे लड़तु हतु के जे संतो छे, जे हरिभक्तो छे, ते वड़ताल ट्रस्टना अधिपति छे, तेने मानता होय छे, तेने ज स्वामीनारायण संप्रदायना जूनागढ़ना मंदिरमां ट्रस्टी रहेवानो छे ते अधिकार छे। जो के सामे पक्षे एसपी स्वामी अने आचार्य पक्षे पण दलील करी हती के ते लोकोनो मोटुं एक जूथ छे ने ते लोको जूना आचार्य एटले के अजेंद्र प्रसाद अने लालजी महाराज ने माने छे ने तेने ज लईने विवाद छेल्ला घणा समयथी चालतो हतो। परंतु देवपक्ष छे तेनो जेलने लईने देवपक्ष छे ते चेरिटी कमिश्नरमां गया हता तेनी वात मान्य राखी छे ने आजे चेरिटी कमिश्नरे बपोर चुकादो आप्यो छे के जेमा जे चार ट्रस्टीओ हता आचार्य पक्षता ते तमाम ट्रस्टीओ छे तेने अत्यारे हटाई देवामां आव्या छे ने एक पार्षद हता के जे वड़तालनुं अधिपत्य स्वीकारता हता तेने यथावत राखता। अत्यारे बोर्ड छे, ट्रस्ट बोर्ड छे, ते अत्यारे देव पक्षनुं बेस्युं छे। जो के देव पक्षनुं ट्रस्ट बोर्ड बेसता एसपी स्वामी अनेक सवालो पण उठाव्या छे, गैरकायदे છે તે આ નિમણૂકિ છે તેવી પણ વાત કરી છે। ત્યારે કહી શકાય કે સ્વામિનારાયણ સંપ્રદાય ફરીથી એક વખત વિવાદમાં આવ્યો છે, કારણ કે જ્યારે ગઢડાની ચૂંટણી થઈ હતી ત્યારે પણ ચૂંટણીમાં ગફલત થઈ હતી તેવું આચાર્ય પક્ષ અને તેના એડવોકેટે આક્ષેપ લગાડ્યો હતો, તેને લઈને પણ હાઈકોર્ટમાં વિવાદ છે। પરંતુ મિથુન, જો વિવાદની વાત કરવામાં આવે તો વિવાદ 2001-2 થી ચાલુ છે કે જ્યારથી જ જૂના આચાર્ય અજેન્દ્ર પ્રસાદ હતા તેને હટાવવામાં આવ્યા અને ત્યારબાદ નવા આચાર્ય તરીકે રાકેશ પ્રસાદ આવ્યા, ત્યારથી જ સંપ્રદાયમાં બે ભાગ છે તે પડી ગયા છે અને આચાર્ય પક્ષ અને દેવ પક્ષના નામે બે અલગ અલગ ભાગ છે તે વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયમાં જ હાલ પડેલા છે અને તેના કારણે દર 2-3 મહિને એક વખત આવો વિવાદ છે તે સામે આવી રહ્યો છે। ત્યારે કહી શકાય કે ફરીથી એક વખત આવો વિવાદ છે તે સામે આવ્યો છે। સામાન્ય રીતે આવી ખેંચતાણ છે તો કોઈ રાજનીતિમાં જોવા મળતી હોય છે કે કોંગ્રેસ અને ભાજપ સત્તા માટે આમને સામને આવતું હોય છે, પરંતુ સ્વામિનારાયણ સંપ્રદાયની ગાદી માટે સંતો પણ આમને સામને આવી રહ્યા છે અને દ્રશ્યો આજે ફરીથી સામે છે, કારણ કે ગઢડાની ચૂંટણી વખતે પણ આવા જ કંઈક દ્રશ્યો સર્જાયા હતા। ત્યારબાદ જૂનાગઢ ટેમ્પલ બોર્ડની ચૂંટણીમાં પણ આવા દ્રશ્યો સર્જાયા હતા, જો કે તેમાં એસપી સ્વામીના જૂથનો વિજય થયો હતો, પરંતુ વિજય બાદ પણ જે રીતે રાજનીતિ ચાલુ રહી એટલે કહી શકાય કે જે રીતે રાજકીય પક્ષ રાજનીતિ હોય છે તેવી પણ સંપ્રદાયમાં રાજનીતિ છે તે આવવા લાગી છે ને તેના જ કારણે સમગ્ર મામલો છે તે આપણી સામે છે, કારણ કે દેવ પક્ષ આજ બપોરે ચેરિટી કમિશનરમાંથી વિજય થયું, ત્યારબાદ તમામ સંતો ત્યાં પહોંચ્યા અને આચાર્ય પક્ષ પાસેથી સત્તા છીનવી લેવામાં આવી, એટલે છેલ્લા વર્ષોથી વિવાદ છે વચ્ચે સમાધાનની એક ફોર્મ્યુલા પણ ઘડાઈ હતી કે બંને પક્ષ વચ્ચે સમાધાન થઈ જાય, પરંતુ હજુ કોઈ સમાધાન છે તે ન થતા ફરીથી એક વખત રિઝલ્ટ છે તે મિથુન આપણી સામે છે। જી દીક્ષિત, જે રીતે હવે દેવ પક્ષના સંતો જૂનાગઢ મંદિરનો કબજો લેવા જશે તો આજે આખો મામલો છે, એસપી સ્વામી આ બાબતે હવે ફરીવાર હાઈકોર્ટમાં જઈ શકે ખરા? બિલકુલ, જે રીતે ચેરિટી કમિશનરે ચુકાદો આપ્યો છે તે ચુકાદામાં જ કહેવાયું છે કે એક મહિનાનો છે તે આચાર્ય પક્ષના એટલે કે ચારેય ટ્રસ્ટીઓ હતા આચાર્ય પક્ષને તેઓને સમય આપવામાં આવે છે, પરંતુ આજે જ મંદિરનો જે રીતે કબજો લેવામાં આવ્યો છે, જો કે એસપી સ્વામી અને તેના જે એડવોકેટ છે તેઓનું કહેવું છે કે અમે આગામી લડત છે તે હાઈકોર્ટ સમક્ષ આપીશું। જો કે મિથુન, મહત્વની વાત એ છે કે મંદિરના જે આચાર્ય છે એટલે કે વડતાલ ટેમ્પલ બોર્ડના જે આચાર્ય છે તે આચાર્યને જ્યારથી બેસાડવામાં આવ્યા રાકેશ પ્રસાદજીને ત્યારથી જ આ વિવાદ છે તે સર્જાય
સમજાયું હતું અને આચાર્યને લઈને પણ આજે પણ સુપ્રીમ કોર્ટમાં કેસ છે તે ચાલી રહ્યા છે એટલે કહી શકાય કે આવા અનેક વિવાદના કેસ છે. એક તો આચાર્યનો કેસ છે, ત્યારબાદ ગઢડા ટેમ્પલ બોર્ડ છે તેનો કેસ ચાલુ છે, જૂનાગઢ ટેમ્પલ બોર્ડનો કેસ ચાલુ છે, મતદાર યાદીમાં નામ ઉમેરવા ન ઉમેરવા એટલે કે નામ ધર્માદાનો જે રીતે સુરતથી 2015માં વિવાદ ચાલુ હતો તે કેસ પણ હજી ચાલુ છે. એટલે સ્વામિનારાયણ સંપ્રદાયમાં જે રીતે બે ભાગ પડી ગયા છે અને બે ભાગના કારણે અનેક કેસ છે એટલે કે તે કોર્ટમાં આજે પણ ચાલુ છે. એમાં હવે વળી એક નવો કેસ છે તે ઉમેરો થશે અને હાઈકોર્ટમાં હવે એસપી સ્વામી અને તેના જૂથના સંતો છે, તેના વકીલો છે, તેઓએ આ કેસને લઈને પણ હવે હાઈકોર્ટમાં પહોંચશે. જી મિથુન. જી જી જી, આભાર દીક્ષિત માહિતી આપવા બદલ. તો જે રીતે એસપી સ્વામીને ખૂબ મોટો ફટકો લાગ્યો છે અને ફરી એક મંદિર દેવપક્ષે પોતાના કબજામાં લઈ લીધું છે, આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા બિપિન પાસેથી. બિપિન, જે રીતે ફરી એકવાર એક મંદિર પર દેવપક્ષનો કબજો થયો છે અને આચાર્ય પક્ષની પાસે જે એક મંદિર હતું તે પણ હવે જ ગયું છે, એસપી સ્વામીને ખૂબ મોટો ફટકો પડ્યો છે, શું વધુ માહિતી? ખાસ કરી જો વાત કરો તો જૂનાગઢ સ્વામિનારાયણ મંદિરમાં જે કબજા બાબતે આજે જે વિવાદ થયો છે તે વિવાદ જે ટેરિટરી કમિશનરમાં હતો તે ટેરિટરી કમિશનરનો આજે ચુકાદો આવતા મોટો વિવાદ થશે. મંદિરના કબજા માટે કોર્ટનો ચુકાદો આવતા મંદિરમાં જે ડીવાયએસપી સહિત પોલીસ કાફલા સહિત જે કબજા લેવા માટેની જે ઘટના બની છે તે ઘટના આમ જોઈએ તો સમાજની રીતે અને જે હરિભક્તો માટે બહુ સરસજનક ઘટના ગણાય. દેવપક્ષની તરફેણમાં ચુકાદો આવતા આ જે વિવાદ છે અને ખાસ કરીને જે એસપી સ્વામી છે તેમને મોટો ફટકો પડ્યો છે. જી જી જી, આભાર બિપિન માહિતી આપવા બદલ. તો જૂનાગઢ સ્વામિનારાયણ મંદિરમાં દેવપક્ષે કબજો કરી લીધો છે. મહત્વની વાત છે કે જ્યારે ચૂંટણી થઈ હતી ત્યારે આચાર્ય પક્ષની જીત થઈ હતી, પણ ચાર ટ્રસ્ટીઓના નામ કેન્સલ થતા, નામ રદ થતા હવે દેવપક્ષે કબજો કરી લીધો છે. જૂનાગઢ સ્વામિનારાયણ મંદિરમાં આજે દેવપક્ષના લોકો આસિસ્ટન્ટ ચેરિટી કમિશનર સાહેબે પીટીઆરની અંદર ચૂંટાયેલા ટ્રસ્ટીઓના નામ નોંધવા માટેની અરજી ઉપર જે હુકમ કર્યો તે હુકમનો અમલ કરવા માટે ગેરકાયદેસર રીતે મંદિરની અંદર ઘૂસી આવ્યા છે. હુકમની અંદર એક મહિનાની અંદર અપીલમાં જવાનો પીરિયડ હોય છે, માટે જૂનાગઢ મંદિરની ઓફિસના કાચ તોડી નાખવા, બહાણા તોડી નાખવા અને કોરોના વાયરસના હિસાબે જે લોકડાઉનની પરિસ્થિતિ છે, મંદિરો બંધ છે, એ મંદિરોની અંદર 30-30, 40-40 ગાડીઓ લઈને એકીસાથે ઘૂસવું અને એ પણ પોલીસની એટલી ને એટલી ગાડીઓ સાથે આવે, પ્રાંત ઓફિસર આવી અને આઉટગોઈંગ ટ્રસ્ટીઓને ચાર્જ સોંપી આપવા માટે ત્યાં વાત કરે, આ બધી બાબતો કાયદાના ધજાગરા ઉડાડે છે, બોમ્બે પબ્લિક ટ્રસ્ટ એક્ટના ધજાગરા ઉડાડે છે. સ્વામિનારાયણ મંદિરની અંદર કાયદાની વિરોધ આવી બધી ઘટનાઓ બની રહી છે જે સમગ્ર સત્સંગ સમાજ જોઈ રહ્યો છે, માટે કોઈ હુકમની અંદર ચાર્જ સંભાળી લેવા માટેનો કોઈ સ્પષ્ટ આદેશ નથી. ઓર્ડરની અંદર સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે એક મહિના સુધી પીટીઆરની અંદર જે નામો એડ કરવાના છે ત્યાં એક મહિના સુધી અપીલનો સમય આપવામાં આવે છે અને આવો ઓર્ડર હોવા છતાંય ગેરકાયદેસર રીતે મંદિરની અંદર વડતાલને વગેરે વગેરે સ્થળોથી સાધુ સંતો આવી અને મંદિરનો ખોટી રીતે કબજો મેળવવા માટેનો જે પ્રયત્ન કરવામાં આવ્યો છે એ ખૂબ જ દુઃખદ ઘટના છે. ગુજરાતની સરકારને પણ હું વિનંતી કરું છું કે એક ધાર્મિક સ્થળની અંદર આ રીતે દાદાગીરીને જોહુકમી થઈ રહી છે, કાયદા વિરુદ્ધના કૃત્ય થઈ રહ્યા છે. કાયદો અને વ્યવસ્થા મંદિરોની અંદર જાળવવા માટેની જવાબદારી સરકારશ્રીને અધિકારીઓની હોય છે અને એના ઉપર ટ્રસ્ટીઓ ઉપર આવી રીતે હલ્લો કરવામાં આવે અને અધિકારીઓ દ્વારા પ્રેશર કરવામાં આવે એ સમગ્ર જનતા જોઈ રહી છે, માટે તાત્કાલિક ધોરણે જૂનાગઢ મંદિરની અંદર એક્શન લેવાય અને કાયદાનું રાજ્ય પ્રસ્થાપિત થાય એવી એક સાધુ તરીકે અપેક્ષા રાખું છું. સ્વામિનારાયણ સંપ્રદાયને લઈને આ જે મહત્વના સમાચાર, જે જૂનાગઢ મંદિર છે તે પણ હવે આચાર્ય પક્ષના હાથમાંથી જતું રહ્યું છે અને ત્યાં દેવપક્ષે કબજો કરી લીધો છે. તો જીત જે થઈ હતી ચૂંટણીમાં તે આચાર્ય પક્ષની થઈ હતી અને હવે દેવપક્ષે કબજો કરી લીધો છે, કારણ કે આચાર્ય પક્ષના જે ચાર ટ્રસ્ટીઓ હતા તેમના નામ રદ થતા હવે દેવપક્ષે કબજો કરી લીધો છે. તો મંદિર પર દેવપક્ષે કબજો કરી લીધો અને હવે આ બાબતે એસપી સ્વામી હાઈકોર્ટમાં પણ જઈ શકે છે. એસપી સ્વામીને ખૂબ મોટો ફટકો લાગ્યો છે. ત્યારે આચાર્ય પક્ષના ચાર ટ્રસ્ટીના નામ
રદ થતા આ આખો મામલો સામે આવ્યો છે. આચાર્ય પક્ષ અને એસપી સ્વામીને આ સૌથી મોટો ઝટકો કહેવાય, કારણ કે જે ત્રણ મંદિરો હતા તેમાંથી જૂનાગઢનું જે મંદિર છે તે આચાર્ય પક્ષ પાસે હતું. કારણ કે ગત જે ચૂંટણી થઈ હતી તેમાં આચાર્ય પક્ષની જીત થઈ હતી, પરંતુ જે રીતે ટ્રસ્ટીઓના નામ ન ચડાવવા દેવ પક્ષે રજૂઆત કરી હતી અને ચેરિટી કમિશનરે આચાર્ય પક્ષના ચાર ટ્રસ્ટીઓના નામ કેન્સલ કર્યા. માંગુકિયા આપણી સાથે જોડાઈ ગયા છે. બહુભાઈ, આપનું સ્વાગત છે વીટીયુમાં. બહુભાઈ, જે રીતે આજે જૂનાગઢ મંદિરને લઈને હવે આચાર્ય પક્ષના હાથમાંથી આ જે કબજો જતો રહ્યો છે, આપનું શું કહેવું છે? આપ આચાર્ય પક્ષના વકીલ છો ત્યારે. સરકારી તંત્રનો નરાધમ દુરુપયોગનું આ એક નજરાણું છે. જ્યારે આચાર્ય પક્ષનો વિવાદ ચાલતો હતો ત્યારે આ બંને ટ્રસ્ટો હાઈકોર્ટમાં કીધું કે આચાર્યનો મુદ્દો છે, અમને પણ આમાં પક્ષકાર બનાવો, આનું જે કઈ પરિણામ આવશે એ અમારે અમને અસર કરતા રહેશે. ત્યારે આ જે દેવપક્ષના લોકો એમ કીધું કે જૂનાગઢ અને ગઢડા મંદિરને કઈ લેવા દેવા નથી, આચાર્ય પક્ષને એમને વડતાલની સાથે વાત છે અને અમારે એને પક્ષકાર તરીકે જોડવા નથી. નામદાર સુપ્રીમ કોર્ટના હુકમ મુજબ અત્યારે જે માજી આચાર્ય જે છે એમને આચાર્ય તરીકે કામ નહીં કરવાનું, એટલા પૂરતો જ મને હુકમ છે કે એમને મંદિરમાં જઈ અને આચાર્ય તરીકેની ફરજ નથી બજાવવાની. બાકી આચાર્ય તરીકે ચાલુ છે, એટલે આવો કોઈ નથી. ગઢડા મંદિરમાં આ ત્રીજી ચૂંટણી છે આચાર્યનો બધાજી, જૂનાગઢ મંદિરની ચોથી ચૂંટણી છે. આ દિવસ સુધી કોઈ દિવસ એમણે 2000 થી એ લોકોએ ઠરાવ કર્યો છે કે અમને નવા આચાર્ય મંજૂર નથી. તો 2000 થી 2020 સુધી એમણે કોઈ આ સરકારી અધિકારીઓને દેખાણું નહીં અને 2020માં સરકારના કહેવાથી ડેપ્યુટી રજિસ્ટ્રાર ચેરિટી કમિશનર આવા બોગસ ઓર્ડર કરે અને એ ઓર્ડરમાં એ જી બહુભાઈ, જે રીતે ચેરિટી કમિશનરે આચાર્ય પક્ષના ચાર ટ્રસ્ટીઓના નામ રદ કર્યા છે, આપ એ બાબતે શું કહેશો કે શું ખોટી રીતે નામ રદ કર્યા છે? ડેપ્યુટી કમિશનરે એમ કીધું, ચેરિટી કમિશનરે એમ કીધું કે 30 દિવસ પછી કરવાનો છે. જી, જો એ સંસ્થાનો જેનો અમલ 30 દિવસ પછી કરવાનો છે જી, એનો અમલ ડેપ્યુટી કલેક્ટર જીને કરી આવે, પોલીસ જીને કરી આવે? આ તો કયું તંત્ર છે, કયો કાયદો છે? તને ફક્ત ભારતીય જનતા પક્ષને જે ન ગમતા હોય એવા માણસો ધાર્મિક સંસ્થામાં બેઠા હોય તો એમને ગઢડાનું મંદિરની જે ઇલેક્શન છે જેમાં 2 નામદાર હાઈકોર્ટના જજો હતા અને એમના નિગાબાની નીચે જે ખોટું થયું છે એ વિચારી પણ ન શકાય. એક કોર્ટનો પટ્ટાવાળો પણ આટલું ખોટું ન કરે, એટલું ખોટું ચૂંટણીમાં થયું અને સરકારના કહેવાથી થયું અને સરકાર કબજો લઈ લે, ડીએસપી જાતે આવીને કબજા લે. એટલે આ તંત્ર છે એ નરાધમ થઈ ગયું છે, સરકારી તંત્રનો બેફામ દુરુપયોગ થઈ રહ્યો છે અને આ બેફામ ઉપયોગનો ભગવાન કદાચ આપણને બચાવે, કોર્ટોમાં જશું પણ હવે લોકોને ન્યાયતંત્રની ન્યાય પ્રક્રિયા ઉપરનો વિશ્વાસ ઘટતો જાય છે. એ કદાચ હવે એમ લાગે કે ન્યાયતંત્ર જેવું કશું છે જ નહીં. જી જી, તો ભગવાનના કાર્ય 37 વર્ષની હાઈકોર્ટની વકીલાત પછી જી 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 ભગવાનના કાર્યમાં પક્ષાપક્ષી કેમ, દેવપક્ષ હોય કે આચાર્ય પક્ષ? બહુભાઈ, ભગવાનના કાર્યમાં પક્ષાપક્ષી કેમ, અહીંયા કેમ રાજકારણ થઈ રહ્યું છે? એ તો જે કરી રહ્યા છે એમને પૂછો. જી જી જી, આભાર બાબુભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો જે રીતે આજની આ ઘટના, એમાં એસપી સ્વામીને ખૂબ મોટો ફટકો લાગ્યો છે. એસપી સ્વામી પોતે જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. સ્વામીજી, આપનું સ્વાગત છે વીટીયુમાં. સ્વામીજી, જે રીતે આજે આજની ઘટના બની છે બાબતે આપનું શું કહેવું છે? જે રીતે ચાર ટ્રસ્ટીઓના નામ રદ થયા અને તુરંત જ દેવ પક્ષના લોકો આવ્યા, પોલીસ પણ લઈને આવ્યા અને કબજો લેવા માટે કોશિશ કરી, કબજો લઈ લીધો, શું વધુ માહિતી?
આપ શું કહો? બોમ્બે પબ્લિક ટ્રસ્ટ એક્ટ ની અંદર એવી સ્પષ્ટ જોગવાઈ છે કે કોઈ પણ ટ્રસ્ટ ની અંદર ટ્રસ્ટીઓનો ફેરફાર થાય એની એક એપ્લિકેશન કરવામાં આવે અને એ એપ્લિકેશન ઉપર સુનાવણી થાય અને ઓર્ડર પાસ થાય, પછી એ ઓર્ડર નો અમલ એક મહિનો સુધી અને અપીલનો સમય મળે. તો ડેપ્યુટી કમિશનર સાહેબે ઓર્ડર પાસ કર્યો એનો અમલ થઈ જ ન શકે, એક મહિનો સુધી એ અપીલની અંદર સામેના વ્યક્તિને જવાનો ટાઈમ હોય જોઈન્ટ ડેપ્યુટી કમિશનરમાં અપીલ થાય. તો હવે ગઈકાલે ઓર્ડર પાસ થયો અને આજે એ લોકો 40 ગાડીઓ લઈને આ કોરોના વાયરસના હિસાબે મંદિરો બંધ છે, કોઈ હોય નહીં ઓફિસની અંદર, અને સીધી આવીને ઓફિસો તોડીને બેસી જવું, એ બોમ્બે પબ્લિક ટ્રસ્ટ એક કાયદાનો ક્લિયર કટ ધજાગરા ઉડાડવામાં આવ્યા છે. અને ગુજરાતની અંદર એક ધાર્મિક સંસ્થાની અંદર આવી 40-50 ગાડીઓ અને 20-25 પોલીસ ગાડીઓનો કાફલો અને આરડીએમ ને બધા આવી અને ગેરકાયદેસર રીતે ટ્રસ્ટનો ચાર્જ સોંપી દેવો એવી રીતનું દબાણ કરવામાં આવે એ કોઈ રીતે કાયદાની અંદર ક્યાંય પણ કોઈ રીતે બેસે એમ નથી. માટે ગુજરાતની અંદર જૂનાગઢ મંદિરમાં જે ઘટના બની છે એ બહુ દુઃખની અને નિંદનીય ઘટના છે. ગુજરાત સરકારને વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે ત્યાં કાયદાનો અમલ થાય અને ટ્રસ્ટીઓને પ્રોટેક્શન મળે અને જેના હાથમાં કરોડો રૂપિયાની સંસ્થાનો વહીવટ છે એના જવાબદાર કોણ આ રીતે જો ઓફિસોની અંદર ઘરી જવામાં આવે અને કાર્ય અડધી રાત્રે અડધી બપોરે જઈને સંભાળી લેવામાં આવે તો કાયદાનો અર્થ શું રહેશે ગુજરાતમાં? જી જી જી. આપણી સાથે યજ્ઞપુરુષ સ્વામી પણ જોડાઈ ગયા છે દેવપક્ષ તરફથી. યજ્ઞપુરુષ સ્વામીજી, આપનું સ્વાગત છે વીટીયુમાં. જે રીતે આરોપો દેવપક્ષ પર લાગી રહ્યા છે, શું કહેવું છે આપનું? પેલા તો આદરણીય એસપી સ્વામીએ જે અત્યારે આપણી સમક્ષ વાત કરી કે 40-50 ગાડીઓ સંતોની છે, 15-20-25 ગાડીઓ પોલીસની છે, એ બધી વાત ખોટી છે. હું મંદિરમાં જ રહું છું, આટલી બધી કોઈ ગાડીઓ આવી નથી મંદિરમાં, એટલું બધું કોઈ પોલીસ નથી, 10-15 પોલીસ પ્રોટેક્શન પોલીસના જવાનો હશે, એનાથી વધારે કઈ છે નહીં, એટલી બધી ગાડીઓ નથી, એટલા બધા સંતો નથી. ટોટલ સંતો લગભગ 20-25 હશે, એ ગઢડા વડતાલ ને એ બધી સંસ્થાઓમાંથી આવેલા છે. રહી વાત એમ કે છે કે કાયદાની ને બીજી બધી, તો આ સ્વામિનારાયણ મંદિર જુનાગઢ એ વડતાલ ગાદી સંસ્થાન નીચેનું મંદિર છે અને વડતાલની અંદર નામદાર કોર્ટે આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજને વિદ્યમાન વર્તમાન આચાર્ય તરીકે એમને ચુકાદાની અંદર આટલા જે હમણાં ચુકાદો આવેલો એની અંદર માન્ય કરેલા છે. અર્થાત એનો મતલબ એવો થાય છે કે આ મંદિર એમની નીચે આવે છે. ત્યારે વડતાલ મંદિર અને ગઢડા મંદિર એ બંને આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજના અંડરમાં છે અને એ લોકો આવી અને જો જૂનાગઢ મંદિરનો કબજો લેતા હોય તો એનો મતલબ એવો છે કે આચાર્ય પોતે જ એમનો કબજો લે છે કે જે એમનો અધિકાર છે. કારણ કે આ કોઈ બીજી સંસ્થા એવી નથી કે કોઈ પણ વ્યક્તિ આની અંદર આવીએ, કે અહીંના ટ્રસ્ટ ની અંદર બહુ જોગવાઈ સ્પષ્ટપણે છે કે વર્તમાન વડતાલ ગાડીના જે આચાર્ય હોય. આભાર યજ્ઞપુરુષ સ્વામીજી, એસપી સ્વામીજી, આપ બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ.